વર્ષો પહેલા મારી બાજુમાં રહેતા પડોશી છે ને તે કેરી ગાજરનું ખાટું અથાણું બનાવતા અને તેમાં પણ એક ઇન્ગ્રેડિયન્ટ એવું ઉમેરતા ને જેથી થોડી મીઠાશ સાથે બનતું આ ખાટું અથાણું ખાવામાં અલગ અને બહુ જ સરસ લાગતું. જમવામાં શાક સંભારો કે ચટણીની કમી પૂરી કરે ને તેવું આ અથાણું હું દર વર્ષે થોડું તો બનાવું જ છું. આજે એ જ કેરી ગાજરના ખાટા અથાણાની રેસીપી તમારી સાથે શેર કરું છું. તો આ કેરી ગાજરનું ખાટું અથાણું બનાવવા માટે 200 ગ્રામ લાલ ગાજર લઈશું અને સાથે એક તોતાપુરી કેરી લીધી છે જે વજનમાં 250 ગ્રામ છે. બનાવવાની શરૂઆત સૌથી પહેલા ગાજરને લઈ બે સાઈડ કાઢી અને છાલ સ્લાઇસર વડે ઉખાડી લેવાની છે. અહીં ગાજર અને કેરી બંને છાલ ઉખાડ્યા પહેલા મેં પાણીથી ધોઈ અને સાફ કરી લીધા હતા. બંને ગાજરની છાલ ઉખાડાઈ જઈને એ પછી કેરીને પણ લઈ તેની પણ સ્લાઇસર વડે આ જ રીતે આછી છાલ ઉખાડી લેવાની. અહીં જુઓ કેરી ગાજર બંનેની છાલ નીકળી ગઈ છે. તો હવે એક પોળું વાસણ લઈ તેમાં મીડિયમ સાઇઝની ખમણ થાય ને તેવી ખમણી લઈશું અને સૌથી પહેલા છાલ ઉખાડેલી કેરી છે ને તેનું ખમણ આ રીતે કરી લેવાનું છે. અહીં જો પસંદગી હોય ને તો મોટું ખમણ પણ કરી શકાય. અહીં જુઓ એક કેરીનું ખમણ થઈ ગયું છે. તો એ જ રીતે હવે ગાજર લઈશું અને તેનું ખમણ પણ કેરી સાથે જ કરવાનું છે. અહીં કેરી અને ગાજર અલગ અલગ ના કરતા ભેગું જ ખમણ બનાવી અને તૈયાર કરશું. જુઓ ધીમે ધીમે કરી ગાજર પણ ખમણાઈ ગયું છે. બસ કેરી અને ગાજરનું મિક્સ ખમણ થઈ જાય ને એટલે એ સમયે તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર અને 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી હાથ વડે જ હળદર અને મીઠું છે ને તે કેરી ગાજરના ખમણમાં એકદમ સરસ મિક્સ કરી લેવાના છે. આ રીતે હળદર મીઠું આપવાથી હળદર અને મીઠું છે ને અથાણામાં પ્રિઝર્વેટિવ તરીકે વર્તી લાંબો સમય સુધી અથાણાનો કલર એવો સરસ રાખે છે અને અથાણું કાળું નથી પડવા દેતું. હળદર મીઠું અપાઈ જાય ને એ પછી કેરી ગાજરને થોડા એવા ફેલાવી લેવાના અને એ પછી આ વાસણને ઢાંકણ ઢાંકી 4 થી 5 કલાક એમ જ રહેવા દઈશું જેથી હળદર મીઠું અંદર સુધી કેરી ગાજરમાં ભળી જાય. આશરે 5 કલાક પછી અહીં જોઈ શકાય છે કે કેરી અને ગાજરમાં હળદર મીઠું ચડી ગયા છે અને લચકા જેવું મિશ્રણ બન્યું છે. આ સમયે તેમાંથી પાણી નીચવીએ ને તો ખાટું પાણી અલગ પડશે, પરંતુ આપણે ખાટું અથાણું બનાવવું છે ને એટલે ખાટું પાણી અલગ કરવાની કોઈ જરૂર નથી. આ હળદર મીઠું આપેલા કેરી ગાજરના ખમણને ધીમે ધીમે કરી અને કિચન નેપકિન પર લઈ લઈશું અને એ પછી કિચન નેપકિન પર છૂટું કરી અને ફેલાવી દેવાનું છે જેથી કેરી ગાજરનું ખમણ થોડું એવું કોરું થઈ જાય. હા, અહીં આ ખમણને સૂકવવા નથી દેવાનું, પરંતુ નોર્મલ ખાટા અથાણામાં આપણે કેરી ગુંદા થોડા એવા કોરા કરીએ છીએ ને તેવા જ ઘરમાં પંખા નીચે આ ખમણને કોરું કરવા દેવાનું છે. લગભગ 4 કલાક કોરું કર્યા પછી આ ખમણને જોઈ શકાય છે કે એકદમ સોફ્ટ પણ રહ્યું છે અને કોરું પણ થયું છે જેથી હાથમાં પણ ચીપકતું નથી. તો હવે આ અથાણું બનાવવા માટે સૌથી પહેલા મિક્સરના જારની અંદર 1/4 કપ રાઈના કુરિયા અને તેના અડધા એટલે કે 1/8 કપ મેથીના કુરિયા ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી સહેજ એવા પીસી લઈશું. ધ્યાન એ રાખવાનું આ કુરિયાનો પીસી અને પાવડર નથી બનાવવાનું. અહીં પીસ્યા પછી કુરિયાને જે બાઉલમાં અથાણું મિક્સ કરવું હોય ને તેવા પોળા બાઉલમાં કાઢી લેવાના. અહીં જોઈ શકાય છે કે ભૂકો ના કરતા સહેજ એવા રાઈ મેથીના કુરિયા કરકરા રાખ્યા છે. હવે તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું અને એ પછી ગેસની મીડિયમ ફ્લેમ પર વઘારિયાની અંદર અડધો કપ સિંગ તેલ ઉમેરી દેવાનું છે. જો તમે અથાણામાં સરસ્યું તેલ ઉપયોગમાં લેતા હોય ને તો તે વાપરવાનું. હવે આ તેલમાંથી ધુવાળો નીકળવા લાગે ને તેટલું આ તેલ ગરમ કરવાનું છે. લગભગ 3 મિનિટ ગરમ થયા પછી તેલમાં ધુવાળા નીકળવા લાગ્યા છે. તો આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ તેલને 2 થી 3 મિનિટ ઠંડુ થવા દેવાનું છે. એ પછી સહેજ એવા ગરમ રહેલા આ તેલમાંથી અડધું તેલ છે ને તે રાઈ મેથીના પીસેલા કુરિયામાં ઉમેરી દઈશું. બાકીનું તેલ છે ને એ આપણે અથાણામાં ઉપરથી ઉમેરવાનું છે. થોડું એવું ગરમ તેલ ઉમેરવાથી રાઈ મેથીના કુરિયા છે ને તે સરસ સતરાઈ જશે, કાચા નહીં રહે અને જેથી બહુ વધારે કડક પણ નહીં થાય અને કુરિયા કાચા ના રહેતા અથાણું ચીકણું પણ નહીં થાય અને આખું વરસ સારું રહેશે. બધું સહેજ એવું મિક્સ કરતા હળદર પાવડર સાથે રાઈ મેથીના કુરિયા તેલ બધું મિક્સ થઈ મેથીયો મસાલો બની ગયો, પરંતુ હજી આપણે તેમાં મસાલો નથી ઉમેર્યો. તો આ સમયે તેમાં 1/2 ટીસ્પૂન મીઠું અને 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું. ફરીથી મેથીયા મસાલામાં બંને મસાલા મિક્સ કરી દેવાના. અહીં મેં મીઠું ઉમેર્યું ને એ પહેલા થોડું એવું શેકી લીધું હતું જેથી તેમાં કચાશ ન રહે અને અથાણું વર્ષભર સારું રહે. અહીં જુઓ અથાણા માટેનો મેથીયો મસાલો તૈયાર થઈ ગયો છે.
તો આ સમયે કોરું થયેલું કેરી ગાજરનું ખમણ છે ને તે બનેલા મેથિયા મસાલામાં ઉમેરી દેવાનું છે. અને આજના અથાણાનું ખાસ ઇન્ગ્રીડિયન્ટ એ છે સફેદ કિસમિસ. થોડી નવાઈ લાગશે, પરંતુ આ અથાણામાં કેરી ગાજરના ખમણ સાથે અહીં મેં 100 ગ્રામ કિસમિસ લીધી છે. જે ઉમેરશો ને તો સહેજ એવી મીઠાશ સાથે આ ખાટું અથાણું ખાવાની બહુ જ મજા આવશે. સાફ કરેલી કિસમિસને ઉમેરી દઈ સ્પેચ્યુલા વડે બધું સરસ રીતે મિક્સ કરશું. આપણે ઘરમાં રેગ્યુલર ખાટું અથાણું, કેરી ગુંદાનું કે ભરેલી કેરીનું તો અથાણું બનાવતા જ હોઈએ છીએ, પરંતુ તેની સાથે કિસમિસ ઉમેરી તો આ કેરી ગાજરનું ખાટું અથાણું અનોખા સ્વાદના કારણે એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવું છે. વર્ષોથી હું તો બનાવું છું અને આ વખતે હું તેની રેસીપી પણ તમારી સાથે શેર કરું છું. થોડું એવું મિક્સ કરતા અહીં જુઓ કેરી, ગાજર અને કિસમિસ મિક્સ થઈ અથાણું તૈયાર થઈ ગયું છે. એક દિવસ આ અથાણાને બહાર રાખ્યા પછી બધું તેલ ફૂટી અને ઉપર આવી જશે. એ પછી કાચના એરટાઇટ કોરા કન્ટેનરની અંદર ભરી લેવાનું. જેમ જેમ આ અથાણું મિક્સ થશે ને તેમ કાચી કેરીનો સ્વાદ છે ને તે કિસમિસમાં બેસશે અને સહેજ ખટાશ અને સહેજ મીઠાશ સાથે અનોખા સ્વાદનું બનતું આ કેરી ગાજર કિસમિસનું અથાણું બરણીમાં ભરાઈ જઈને એ પછી ઉપરથી આ રીતે પ્રેસ કરી દેવાની. બધું અથાણું ભર્યા પછી વધેલું ગરમ તેલ છે ને જે હવે સાવ ઠંડુ થઈ ગયું છે તો તેને પણ ઉપરથી ઉમેરી દઈશું. જુઓ અહીં અથાણા ઉપર એક લેયર થયું તેટલું તેલ ઉમેરેલું છે, જેથી આ ઉજળા કલર સાથે કેરી ગાજરનું અથાણું છે ને તે એકદમ સારું રહેશે. તો ફ્રેન્ડ્સ, દર વર્ષે અથાણા તો આપણે બધા બનાવીએ જ છીએ, પરંતુ એકવાર આ કિસમિસવાળું કેરી ગાજરનું અથાણું જરૂરથી બનાવજો. શાકની કમી પૂરી કરે ને તેવું આ અથાણું બધાને ભાવશે. રેસીપી થોડી નવી છે પણ ઉપયોગી લાગી હોય ને તો જરૂરથી લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરી લેજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.